હવે હે ને આપણે કાલે એવું જોયું હતું લેક્ચર બીજામાં કે એક પેજમાંથી બીજા પેજમાં નેવિગેટ કઈ રીતના કરે, નેવિગેશન લિંક અને નેવિગેશન વ્યૂ થકી, રાઈટ? ઓકે, હા આપણે જોયું હતું. હવે આપણે એમ થતું હોય કે એક પેજમાં ડેટા હશે એ બીજા પેજમાં આપણે કઈ રીતના પાસ કરવાની અંદર, રાઈટ? આ ક્વેશ્ચન હશે તો આપણે એ પણ જોઈ લઈએ. અને બીજું, આજે અહીંયા બાજુમાં જે પ્રિવ્યુ દેખાડે છે આવડા, એ આ કોડ થી બનેલ છે અને આ કાઢી નાખશો ને તો એ વયું જશે, રાઈટ? એટલે આ તમને એમ થતું હોય કે આ કોડ નું શું કામ છે, કન્ફ્યુઝ થતો હોય તો કાઢી નાખવાનું, ડાયરેક્ટ રન કરી કરવાનું. જો તમારે એવું હોય કે બાજુમાં જયારે કોડિંગ કરતા જાઓ ત્યારે રિફ્રેશ કરતું જાવ તો એ રીતના કરવાનું. જો તમારી પાસે M1 PC હોય તો તમારે આમાં રન કરો તો આમાં રિફ્રેશ કરો એટલી જ વાર લાગશે, સમજાય? એટલે બંને કેસમાં યુઝ પણ છે અને યુઝલેસ પણ છે. જે રીતના તમને ફાવે એ રીતના તમે આમાં યુઝ કરજો. ઓકે, તો આનો અત્યારે અહીંયા છે મેં આવી રીતના રાખેલું છે, પણ આ પેજમાંથી મારા હોમ પેજમાં જાય છે. આપણે ગઈકાલે જોયું, આપણે અત્યારે રન કરી જાય કોડ કરતા પહેલા, અને અહીંયા રિફ્રેશ કરી તો પણ ઈ જ થવાનું છે. ઓકે, આપણે પહેલા રન કરી લઈ એટલે આપણું સિમ્યુલેટર ચાલુ થઈ ગયું. ઓકે, આપણું સિમ્યુલેટર ચાલુ થઈ ગયું અને અહીંયા પ્રિવ્યુ અત્યારે પુશ છે કારણ કે અત્યારે અહીંયા ડીબગ થઈ રહ્યું છે એટલે. અને અત્યારે જો એપ્લિકેશન એક્ઝિક્યુટ થઈ ગઈ એટલે હવે અહીંયા અલાઉ કરશે. ગમે ત્યારે એક જ સ્ટ્રીમિંગ તારે તમને અલાઉ કરે. ઓકે, હવે આમાં જોઈએ હજી રન નથી, હજી રન થઈ જ રહ્યું છે. બંનેમાં જો એક જ સરખો ટાઈમ લાગે છે. આ રન થઈ જશે પછી તમને બતાવશે. આ એક ટૂંકમાં કેવી કે એક્સકોડના બિહેવિયરની વાત છે કે આ રીતના વર્ક કરે. કઈ મેજર સ્વિફ્ટ એના રિલેટેડ નથી, એક્સકોડનું બિહેવિયર આવી રીતનું છે સ્વિફ્ટ ની અંદર. ઓકે, પૂછ. આપણે વિઝ્યુઅલ સ્ટુડિયોમાં કોડિંગ કરતા હોય તો પ્રિવ્યુ શેમાં બતાવે? વિઝ્યુઅલ સ્ટુડિયોમાં કોડિંગ કરતા હોય તો પ્રિવ્યુ શેમાં બતાવે? આપણે આ વિઝ્યુઅલ સ્ટુડિયો છે જ નહીં. આપણે આ જે રીતે વિઝ્યુઅલ સ્ટુડિયો છે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ આની કરી રહ્યા છીએ. ઓકે, હવે આ જે રન થઈ ગયું છે અને આપણે ક્લિક ઇવેન્ટ રાખી હતી એની ઉપર, આની ઉપર જેની ઉપર ક્લિક ઇવેન્ટ રાખવાની હોય એની ઉપર વેબ કરી દો, અથવા તો જો અત્યારે એની ઉપર ક્લિક કરીશ તો નહીં થાય કારણ કે ઇમેજ છે. અને આની ઉપર ક્લિક કરીશ એટલે બીજા પેજમાં જશે. એટલે આ થયું નેવિગેશન. હવે હું અહીં બેક કરું તો હું આ પેજમાં આવતો રહ્યો. ઓકે, હવે મારે એવું હોય કે આ પૃથ્વીના ગોળો રહ્યો એની ઉપર પણ મારે ક્લિક ઇવેન્ટ રાખી છે, તો જો આ જે લિંક વાળો રહ્યો એને અહીંયા રેપ કરી દેવાનું. ઓકે, અને જો તમારી સિસ્ટમની બહુ જાજુ લોડ લેતું હોય આવી રીતના એક્ઝિક્યુટ કરવાની અંદર, તો તમારે એને સિમ્પલી રિમૂવ કરી દેવાનું. ઓકે, આ વસ્તુ રહી નીચેની એને આપણે કાઢી નાખવાનું જો તમારે એક્ઝિક્યુટ કરવાનું લોડ લેતું હોય. ઓકે, મારામાં અત્યારે એરર આવે છે, હું અત્યારે કાઢી નાખું કારણ કે મારે તો આ વસ્તુ યુઝલેસ જ છે. કારણ કે હું બહુ પ્રેક્ટિસ નથી કરતો આની ઉપર, કારણ કે આ વસ્તુ ડબલ પ્રોસેસ લે છે. જ્યારે તમારું સિસ્ટમ લો હોય ત્યારે એક આમાં ને આમાં એક બિહેવિયર પણ પાડે છે કે વન બાય વન તમારે ચેક કરવું પડે. માઇન્ડલી તમને ટૂંકમાં કહેવાય કે હેબિટ આપવી દે કે આના વગર તમારે ન ચાલે, તો એ પણ વસ્તુ ખોટી છે. સો બને કાઢી નાખવાનું એટલે જેનાથી લોડ પ્રોસેસ અહીંયા ઓછી થઈ જાય, પ્લસ તમારું સિસ્ટમમાં મેમરીના ઇસ્યુ પણ લોડના ઓછા થઈ જાય. કારણ કે આપણે જોઈએ છે રિસેટ અપડેટમાં એક્સકોડ લોડ લેતું જાય છે. સો તે માટે એક સારો સજેશન છે. સો અહીંયા પૃથ્વીનો ગોળો છે, આની ઉપર ક્લિક કરીશ તો નેક્સ્ટ પેજ ઉપર જવું છે. ન ગયું કેમ? ના ગયું. ઓકે, સો કારણ કે આ ઇમેજ છે, ઇમેજની એક સેપરેટ તમે એની ક્લિક ઇવેન્ટ અથવા જેસ્ચર ઇમેજ બનાવી શકો છો, એટલે ઇમેજમાં એ સપોર્ટ નહીં કરે. ઓકે, તો અહીંયા જ રાખી દઈશ અત્યારે પૂરતું. ઓકે, અને હવે આને રન કરી દઉં. ખાલી આને રન કરી
એટલે આ તમને એક્ઝિક્યુટ થઈ જશે. પહેલી વખત જ્યારે રન કરશો ત્યારે વાર લાગશે, પછી રન કરવામાં વાર નહીં લાગે, ફટાફટ અહીંયા આવી જશે. આવી ગયું અને હું નેક્સ્ટ કરું. ઓકે, હવે મારે એવું કરવું છે કે આ હોમ પેજ છે, આ હેલો વર્લ્ડ, એને હું આગળથી કઈ વેલ્યુ નાખું, ધારો કે કન્ટેન્ટ પેજમાંથી વેલ્યુ નાખું તો હોમ પેજ ઉપર એને ડિસ્પ્લે કરવી જોઈએ. ઓકે, આવા ઇસ્યુ થતા હોય. અને બીજો ઇસ્યુ એ પણ થતો હોય કે કન્સ્ટ્રક્ટરનો યુઝ કઈ રીતના કરવો, રાઈટ? તો અહીંયા તમે જોઈ શકો, અહીંયા પણ બનેલ છે, આમાં પણ હું કાઢી નાખું છું, રાઈટ? તો હવે વેરિયેબલ જે રીતના ડિક્લેર કરતા હોય એવી રીતના આપણે ડિક્લેર કરવાના થાય ક્યાંની અંદર, સ્ટ્રક વ્યૂની અંદર. ઓકે, વાર વ્યૂની એટલે સમ વ્યૂની અંદર તમારે, એટલે બોડી ટેગની અંદર તમારે નહીં કરવાનું કાંઈ. વેરિયેબલ હંમેશા વ્યૂની અંદર અને બોડી વ્યૂની વચ્ચે, બંને વચ્ચે થશે, એની આ અંદર નહીં થાય. આની અંદર તમે કરવા જશો તો તમને એરર આવશે. ઓકે, તો વેરિયેબલ ડિક્લેરેશન આની અંદર કદાપી ન કરવું. ઓકે, પેલું લખી વાર. ઓકે, અને એનું નામ આપીએ કે ધાલ્યો કે નહીં. ઓકે, આપણે આનું નામ આપી દીધું. ઓકે, નેમ અને એની આપી આપણે પ્રોપર્ટી સ્ટ્રિંગ, જેમ સ્ટ્રિંગ. ઓકે, અહીં પ્રોપર્ટી આપી અને આની અંદર આપણે મૂકી દઈએ. હવે આની અંદર ખાલી વાર કરવાથી એમાં વેરિયેબલ સેટ નહીં થાય. ઓકે, અહીંયા આપણે જોઈએ વારનો મતલબ શું થાય છે કે એક વખત જ્યારે ડિક્લેરેશન થયું પછી આની અંદર વેલ્યુનો ચેન્જીસ નહીં થાય, રન ટાઈમ ચેન્જીસ કાંઈ પણ ન થતું. ખાલી કે આગળથી કંઈ નવી વેલ્યુ આવે છે અને મારી ઇન્સ્ટન્ટ અપડેટ વ્યૂ રહ્યું, પોપઅપ વ્યૂની અંદર છે, તો એવા મોડેલ વ્યૂ એઝ અ મોડેલ છે ત્યારે એનો યુઝ ના થઈ શકે. લાઈક આપણે જોતા જઈએ વારે ફરતી એનું કઈ રીતનું થાય, પણ અત્યારે પૂરતું આટલું. અત્યારે આટલું રાખીએ. અત્યારે જોઈ કે આ નેમ છે, હવે મારે એનો ડેટા છે પાસ કરવાનો છે આ પેજની અંદરથી, રાઈટ? તો આપણે અહીં પાસ કરી, જો અહીંયા એરર આપેલી, અને અહીંયા જો નાખી દઈએ આપણે નામ રાખીએ કે ટેસ્ટ. નામ રાખી દે ટેસ્ટ. ઓકે, હોમ ક્લિક ઉપર ક્લિક કરે ત્યારે એમાં નામ સેટ થઈ જવું જોઈએ ટેસ્ટ. એટલે બીજા પેજની અંદર જે આપણે નેમ સેટ કર્યું છે એની અંદર ટેસ્ટ સેટ થવું જોઈએ. થઈ ગયું. ઓકે, હવે મારે એવું કરવું છે કે હું અહીંયા કાંઈ પણ વેલ્યુની એન્ટ્રી કરું તો આગલા પેજમાં આપણે બતાવી જોઈએ. તો ઈ ટેગને કહેવાય ટેક્સ્ટ ફિલ્ડ. ઈ ટૂલ એટલે ઈ કંટ્રોલને કહેવાય ટેક્સ્ટ કંટ્રોલ, એટલે ટેક્સ્ટ ફિલ્ડ કહેવાય. ઓકે, હવે ટેક્સ્ટ ફિલ્ડ એમાં પેલું જે આવે છે એને કહેવાય છે આપણે પ્લેસ હોલ્ડર, રાઈટ? આપણે એને પ્લેસ હોલ્ડર, હિન્ટ કાંઈ પણ કહી શકીએ. તો આપણે એમ કહી શકીએ યોર નેમ, રાઈટ? અને બીજી ફિલ્ડ આવે છે બાઇન્ડેબલ ફિલ્ડ આવે છે, જેને આપણે અહીંયા ડિક્લેર કરવી પડે, જેને સ્ટેટ વાર વેરિયેબલનું નામ એટલે યુઝર. આપણે એવું એઝ્યુમ કરી યુઝર નેમ, રાઈટ? આપણે એને યુઝર નેમ આપણે એઝ્યુમ કરી લીધું અને અહીંયા આપણે દઈએ સ્ટ્રિંગ. ઓકે, અને અહીંયા જો કાંઈ વેલ્યુ રાખવી હોય તો ઠીક છે, નકર કાંઈ શો વાંધો નથી એની અંદર. ઓકે, પણ જ્યારે અહીંયા ક્યાંકથી બીજી જગ્યાએથી કોલ થતો હોય ત્યાં તે ખાલી કે હું અહીંયા અત્યારે સેટ કરી દઉં આવી રીતના, આમાં ડોલરની સાઇન આપવાની, કારણ કે આ બાઇન્ડિંગ છે. હું કંઈક આમાંથી વેલ્યુ નાખીશ અને લઈશ, એ ડાયરેક્ટ આમાં સ્ટોર થઈ જશે અને આ જ્યાં અલાઈન કરેલું છે અહીંયાથી વયું જશે. ઓકે, તો આપણે આ જે રહ્યું નામ આની જગ્યાએ અહીંયા રાખીએ. એટલે આનાથી શું થશે, ડાયનેમિક નામ સેટ થતું થશે, રાઈટ? આટલું ક્લિયર? ઓકે, હવે આગળ જઈએ. આને કર્યું રન. ઓકે, એરર આવી. મને ખબર જ છે કે એરર શેની છે. એરર એની છે કે જો કન્સ્ટ્રક્ટરમાં આપણે એવું કરી દીધા હોય, ધારો કે સી આપણે ભણતા તો સી ની અંદર જાય તો એનું લખેલું આવે ક્લાસ, અને એના સેમ નામ ઉપર આપણે કન્સ્ટ્રક્ટર કોલ કરતા હોય. ઓકે, અથવા સી શાર્પ ની અંદર એના નામ ઉપર કન્સ્ટ્રક્ટર કોલ કરતા હોય, એની અંદર વેલ્યુ એઝ અ ઓવરલોડિંગ તરીકે પાસ કરતા હોય. તો આની અંદર જો આ એરર આવે છે એનું કારણ એક જ છે કે આપણે અહીંયા વેલ્યુ પાસ નથી કરતા આની અંદર.
ઓકે, અહીંયા ફરજિયાત વેલ્યુ પાસ કરવી પડે, ડિફોલ્ટ તો ડિફોલ્ટ પાસ કરવું પડે. પણ જો એવું હોય કે અહીંયા પાસ ન કરવી હોય તો આપણે એને ઓપ્શનલ સેટ કરવું, તો અહીંયા ખાલી એટલું કરી દેવું ક્વેશ્ચનમાં. એટલે આ વેલ્યુ અહીંયા પાસ ના પણ કરો, જે આપણી એરર હતી એની અંદર, તો પણ ચાલો. થેન્ક યુ બિલો. ઓકે, આની અંદર ન પણ કરો તો પણ ચાલે. ઓકે, અથવા તો ક્વેશ્ચનમાંથી બીજો ઓપ્શન આ છે, આ રીતના પણ તમે કરી શકો કે બેસ્ટ વે છે કે વેલ્યુને બ્લેન્ક અસાઇન કરી દો, તો આ પણ એરર થઈ ગઈ. તો ક્વેશ્ચન માર્ક કરશો તો આ બાઇન્ડિંગ વેલ્યુ છે, ક્વેશ્ચન માર્ક અલાઉ નહીં કરે, તમારે વેલ્યુ ઓપ્શનલમાં આપવી પડશે, અને અહીંથી જ અસાઇન કરી દેશો તો વેલ્યુ ઓપ્શનલમાં નહીં આપવી પડે. એટલે બેસ્ટ વે એવો છે તમે એને વેલ્યુ અસાઇન કરી દો. ઓકે, હવે કરીએ રન. ઓકે, અહીંયા જો ટેક્સ્ટ એન્ટર યોર નેમ મીન્સ કે આપણું પ્લેસ હોલ્ડર આવી ગયું, અને આ છે આપણી ટેક્સ્ટ ફિલ્ડ, રાઈટ. આની અંદર આપણે નાખી દઈએ યુઝર નેમ, નામ રાખી દઈએ યસ. ઓકે, અને આપણે જઈએ નેક્સ્ટ પેજમાં. તો અહીંયા યાંગ આવી ગયું, અહીંયા કારણ કે મારા કીબોર્ડમાં ઓટો કરેક્શન સેટ છે એટલે. સો ઇસ્યુ આનો નથી, ઇસ્યુ મારા સિસ્ટમનો છે. ઓકે, હવે એ નહીં થાય કારણ કે ઓટો કરેક્ટ નથી, નીકળી આવી ગયું યસ. ઓકે, તો આને કહેવાય ડાયનેમિક ફિલ્ડ. એક પેજમાંથી બીજા પેજમાં વેલ્યુ કઈ રીતના મોકલવી, અને એની જે વેલ્યુ હોય એ સેટ થયેલી હોય એ વેરિયેબલમાં સ્ટોર કરી. હવે આની અંદર આટલું ખાલી આ એક લાઈન અને આ લાઈન, ઓકે, બાઇન્ડિંગમાં આટલું જ છે. જો ટેક્સ્ટમાં કાંઈ વેલ્યુ આવે ને તો એ આમાં નાખે, અને અહીંયા હું કાંઈ ચેન્જીસ વેલ્યુ કરી હોય તો એ આમાં જાય. ઓકે, સિમ્પલ વસ્તુ છે કે ટેક્સ્ટમાં કાંઈ પણ ચેન્જ થાય, રન ટાઈમે હું અહીંયા યસ નાખું છું તો એટ અ ટાઈમ આની અંદર સ્ટોર થવાનું ચાલુ કરી દે છે. આ મેં અક્ષર એક નાખ્યો ડી, તો અપડેટ થઈ જશે આની અંદરની વેલ્યુ. ઓકે, હવે યુઝર નેમ પછી જ્યારે મેં આમાં વેલ્યુ નાખી અને આ બીજી લાઈન જ્યારે લખેલી છે હોમ પેજમાં ત્યારે મારે ક્લિક કરવું છે, તો મારે જ્યારે ટેક્સ્ટ ઉપર ક્લિક કરીશ ત્યારે વેલ્યુ જે યુઝર નેમની છે એ આની અંદર પાસ થાય, ને બીજી અંદર જ્યારે કે આ હોમ પેજમાં આપણે કોડિંગ કરેલું છે કે અહીંયા વેરિયેબલ ડિક્લેર કર્યો છે નેમ, એની અંદર એ જઈને સ્ટોર થઈ જશે અને ટેક્સ્ટની અંદર ડિસ્પ્લે થશે. આ સિમ્પલ છે. હજી આપણે આનો બીજો લેક્ચર લેશું, એમાં થોડુંક એડવાન્સ આપણે શીખશું કે હાઉ ટુ બાઇન્ડિંગ ધ વેરિયેબલ્સ. ઓકે, આ હાઉ ટુ બાઇન્ડિંગ વેરિયેબલનો પહેલો લેક્ચર છે. મારું નામ યશ છે. આઈ એમ ફ્રોમ જે ટેકનોલોજી. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.